રવાના ઈદડા, એના માટે દહીં, પછી રવો કોઈ પણ વાપરી શકો, મોટો ઝીણો, સૂજી હોય તો પણ સારું થાય, ખાંડ, મીઠું, મરચાં ઓપ્શનલ છે, જો તમને નહીં ફાવતા હોય તો નહીં નાખો તો પણ સ્વાદ સારો લાગશે, ઈનો અને હુંફાળું પાણી, એકદમ ઉકાળવાનું નથી પણ જસ્ટ હુંફાળું. હવે એના માટે આ 1 બાઉલ રવો છે તો એનાથી થોડું ઓછું દહીં, એમાં મરચાં નાખવાના, મીઠું, ખાંડ થોડી સારી જાય આમાં, આને ફેંટી કાઢવાનું. હવે એમાં રવો નાખી દેવાનો, આ ટાઈપની કન્સિસ્ટન્સી રાખવાની, બહુ ઢીલું નહીં કરવાનું, ઢીલું થઈ જાય તો થોડો રવો ઉમેરી શકો, પણ 1 બાઉલ રવો હોય તો આ એ જ માપના 1/4 બાઉલ પાણી લેવાનું. હવે વચ્ચે ખાડો પાડવાનો, એમાં પાણી રેડવાનું અને 1 પાઉચ જેટલો ઈનો, એટલે આશરે 5 ml જેવું થશે, જે પાણી રેડ્યું છે એની ઉપર નાખી દેવાનું, એટલે આવી રીતે ફીણ આવશે. ફીણ આવી જરૂરી. આ બાજુ મેં સ્ટીમર મૂકી દીધું છે, ગેસ ધીમો કરીને થાળીને ગ્રીસ કરેલી છે તેલથી, અને આ બેટર અંદર રેડી દેવાનું છે. તો મમ્મી બીજા લોકો હાથો લાવે તેનું શું? આથો ખરેખર તો આથો લાવીને પહેલાંના લોકો બનાવતા હતા, પણ હવે આપણી પાસે સગવડ છે ઈનો, તો આથો શરીરને નુકસાન કરે છે, ખાસ કરીને પેટમાં ગડબડ કરાવે, અગર સાંધાના દુખાવા કે વા જેવું હોય તો એ લોકોને માફક નથી આવતો, માટે આ ઇન્સ્ટન્ટ વસ્તુ ખાવાથી નુકસાન નથી કરતું, ફાયદો કરે છે. આની ઉપર તમે મરીનો ભૂકો ભભરાવી શકો, ઓપ્શનલ છે. માંદા માણસ માટે બહુ સારો ખોરાક છે.
મીડિયમ ગેસ પર રાખવાનું.